बेहतर 25 ना पर कितना वाले भागी सूं तो कितना वाले भागी सूं बराबर क्या कितना वाले भागी तो मतलब टोटल सर्वाल होगा 5 में बैंक 7 7 में बैंक 9 तो टोटल सर्वाल 9 6 में कौन सी भाग है 6 तो एनो मतलब बैंक क्योंकि बेहतर 25 ने कितना वाले भागी सके सूं 3 वाले भागी सके सूं तो 3 वाले भाग के अपने तो यहां से अपने 675 फरी तमे जो सको तो 7 में 5 12 13 14 15 16 17 18 18 ने પણ 3 વડે ભાગી શકાય તો આપેલી રકમ ને 3 વડે ભાગી શકાય 675 ને 3 વડે ભાગતા કેટલા આવે આપણે તો ફરી જોઈએ 3 ને 3 નું 6 7 3 નું 6 1 અને 15 5 તરી 15 કેટલા આવે 225 તમે જોઈ શકો તો 5 તરી 7 7 ને 2 9 ફરી 3 વડે ભાગી શકાય છે तो 3 વડે ભાગીએ તો કેટલા આવે 75 આવે હવે તમે જો 3 વડે ભાગીએ તો કેટલા આવે 25 આવશે 25 તરી 75 તો અહીંયા કેટલા આવ્યા 25 આવ્યા હવે ફરી તમે જો પાડો પાડો 25 5 એકા 5 તો 3 ની 3 ની અને 5 ની એટલે કે 3 ની 2 જોડ બને છે અને 5 ની 1 જોડ બને છે હવે આને આપણે લખી દઈએ વર્ગમૂળ ના સંકેત ની અંદર તો 2025 बराबर 3 वर्ग गुणिया 3 वर्ग गुणिया 5 वर्ग એટલે કે 3 વર્ગ 9 9 3 વર્ગ 9 9 વર્ગ 3 3 અને 5 5 તરી 15 15 તરી 45 એટલે કે 2025 નું વર્ગમૂળ કેટલું છે 45 એનો અર્થ એ થયો કે હારની સંખ્યા પણ કેટલી છે 45 છે અને હારમાં ફૂલની સંખ્યા પણ કેટલી થઈ 45 થશે તો લખી દઈએ આપણે પ્રશ્ન શું માંગ્યો છે કે કુલ હારની સંખ્યા શોધો તો કે કુલ હારની સંખ્યા હારની સંખ્યા 45 હશે હવે એના પછીનો દાખલો નંબર જુઓ 9 4 9 અને 10 વડે નિશેષ ભાગી શકાય તેવી નાના નાની પૂર્ણવર્ગ સંખ્યા શોધો દાખલા નંબર 9 જોઈએ આપણે હો गुणिया 3 गुणिया 3 गुणिया
જોઈ શકો કે હવે હું શું કરીશ તો કે 5 વડે ગુણીશ આખી એક બનાવવા માટે હું 5 વડે શું કરીશ ગુણીશ કઈ રીતે ગુણીશ તો તમે જોઈ શકો આનો ટોટલ ગુણાકાર કેટલો થાય છે તો કે 5 તરી 15 15 15 તરી 45 45 2 90 અને 90 2 180 એટલે ટોટલ મારો ગુણાકાર 180 થાય છે મેં હજી 5 વડે ગુણ્યા નથી બંને બાજુ ધ્યાન આપજો વિદ્યાર્થીઓ મેં હજી બંને બાજુ 5 વડે ગુણ્યા નથી મેં ખાલી આ ગુણાકાર જ લખ્યો છે અહીંયા બિલ બોર્ડ ઉપર કે 2 2 4 3 3 9 અને ગુણ્યા 5 તો એનો ટોટલ ગુણાકાર મારો કેટલો છે 180 હવે મારે આપેલી સંખ્યાને પૂર્ણ વર્ગ બનાવવી છે તો ગયો પછી જે આપણે દાખલો હમણાં શીખ્યા આગળના બરોબર તો એ પ્રમાણે મારે બંને બાજુ જોડ શક્તિ કરવા માટે એક 5 વડે શું કરવા પડશે ગુણવા પડશે 2 ની જોડ છે 3 ની જોડ છે પણ 5 ની એક ખૂટે છે એટલે મેં 5 વડે ગુણ્યા તો હવે મારે અહીંયા 180 ને પણ કેટલા વડે ગુણવા પડશે 5 વડે ગુણવા પડશે જે ક્રિયા ડાબી બાજુ કરો છો એ જ ક્રિયા કઈ તરફ કરવી પડે જમણી તરફ કરવી પડે તો તમે જોઈ શકો છો કે 180 માં હું 5 વડે ગુણું અને અહીંયા મારી આખી 5 ની વેલ બની જશે અને 180 નો 5 વડે ગુણું તો શું જવાબ આવશે મારો 0 8 5 40 શું બની જાય અને 5 ના 5 ને 4 નો એટલે હવે મને મારી પૂર્ણ વર્ગ સંખ્યા શું થઈ ગઈ મળી ગઈ કઈ પૂર્ણ વર્ગ મળી નાના નાની તો કે 900 મળી કે 900 મળી તમે જોઈ શકો છો મારો ગુણાકાર 180 ગુણ્યા 5 કરવાથી જવાબ શું આવ્યો 900 આવ્યો તો એનો અર્થ એ થયો કે 4 9 અને 10 વડે વિશેષ ભાગી શકાય તો નાના નાની પૂર્ણ વર્ગ સંખ્યા કઈ છે 900 છે તો જવાબ લખી દઈએ 4 9 અને 10 વડે વિશેષ ભાગી શકાય તે પૂર્ણ વર્ગ સંખ્યા 900 છે શું કર્યું આ રીતમાં તો સૌપ્રથમ 4 9 અને 10 નો લસાઅ શોધી લાયા લસાઅનો ગુણાકાર કેટલો આવ્યો તો કે 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5 જે ગુણાકાર મેં લખી દીધો એ ગુણાકાર મારો ટોટલ કેટલો આવ્યો 180 આવ્યો પણ 180 પૂર્ણ વર્ગ નથી તો પૂર્ણ વર્ગ બનાવવા માટે મેં ડાબી અને જમણી બંને બાજુએ 5 ની જે જે જોડ ખૂટતી હતી એ જોડમાં એક જોડ શું કરી ગુણી કાઢી એટલે કે આ બાજુ જમણી બાજુએ 5 ગુણાકાર 5 વડે અને ડાબી બાજુએ પણ 5 વડે શું કર્યા આપણે ગુણ્યા તો આ બાજુ 5 વડે ગુણવાથી મને શું મળે 900 મળે અને આ બાજુ 5 વડે ગુણવાથી 5 ની આખી જોડ શું થઈ ગઈ પૂરી થઈ ગઈ તેથી કરીને મારો જવાબ કેટલો આવ્યો 900 આવ્યો તો એનો અર્થ એ થયો કે 4 નો અને 10 થી વિશેષ ભાગી શકાય તેની નાના નાની પૂર્ણ વર્ગ સંખ્યા કેટલી આવશે મારી 900 આવશે હવે વિદ્યાર્થી મિત્રો 10 નો દાખલો 8 15 અને 20 વડે વિશેષ ભાગી શકાય તેની નાના નાની પૂર્ણ વર્ગ સંખ્યા આ જ રીતથી કરવાની છે જે હું તમને હોમવર્કમાં આપું છું હવે આગળ નો શીખીએ આપણે તો કઈ રીતે આગળ થશે એ જોઈ લઈએ નવી રીત છે તો નવી રીતની અંદર નીચે આપેલી સદ્ય 6.4 જુઓ તમે તો નીચે આપેલી સંખ્યાઓનું ભાગાકારની રીતે વર્ગમૂળ શોધો તમે જોઈ શકો છો આ રીતમાં હવે નવી રીત છે ધ્યાન આપજો બહુ સરસ રીત છે એક વાર સમજણ પડી જશે તો દાખલો કરવાની બહુ મજા આવશે હું ચાલુ કરું છું એક્સરસાઇઝ 6